નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં મેં ફ્લિપકાર્ટ ઉપરથી જે પ્રોડક્ટ મંગાવ્યો છે તેને અનબોક્સિંગ કરીશું। બેઝિકલી આ એક ચ્યવનપ્રાશ છે। બ્રાન્ડનું નામ છે ડૉક્ટર વૈદ્યાસ ચ્યવનપ્રાશ અને આ ખૂબ જ સારી એવી ડીલમાં મને મળી રહ્યું હતું। 1 કિલોના લગભગ 153 રૂપીસ હતા। તો મેં એવા 2 ડબ્બા મંગાવી લીધા છે। એક મારા કસ્ટમર માટે મંગાવ્યું છે અને એક બીજું મારા ઘર માટે મંગાવ્યું છે। તો હવે હું આ અનબોક્સિંગ કરી રહ્યો છું અને તમને હું બતાવવા જઈ રહ્યો છું કે આ પ્રોડક્ટ કેવો આવ્યો છે। મિત્રો, પેકેજિંગ જે છે તે એટલું બધું કોઈ સારું કરીને મોકલ્યું છે એવું નથી। ઓકે, એક જ મોટું પેકેજિંગમાં 2 સાથે મોકલી દીધા લાગે છે। તો હું તમને તોડીને બતાવું છું કે કેવું આવ્યું છે, બરાબર। અંદર કોઈ પણ પ્રકારની પોલિથીન કે બીજું કોઈ છે નહીં સપોર્ટ માટે, બસ આ ડાયરેક્ટ જ છે। આ તમે જુઓ, એક ડબ્બો મેં કાઢ્યો છે, તમે જોઈ શકો છો, લખ્યું છે ડૉક્ટર વૈદ્યાસ ન્યૂ એજ આયુર્વેદ માય પ્રાશ। ઓકે, તો આ બધી ડિટેલ્સ આપવામાં આવેલી છે। અહીંયા જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેનું પણ ડિટેલ્સ આપવામાં આવેલી છે। અહીંયા કંપનીનો કસ્ટમર કેર નંબર ને બધાની ડિટેલ્સ આપવામાં આવેલી છે। એક્સપાયરી ડેટ 2025ની છે, તમે જોઈ શકો છો, અને મેન્યુફેક્ચરિંગ ડેટ 2022 10મા મહિનાની છે। મિત્રો, આ ચ્યવનપ્રાશની એમઆરપી છે તે લગભગ 599 લખવામાં આવેલી છે। ઓકે, અને હવે આ બીજો ડબ્બો હું તમને બતાવું છું। તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આ 2 ડબ્બા છે। મેં તમને પહેલાં કહ્યું હતું કે મેં 2 કિલો મંગાવ્યું છે, 2 ડબ્બા। ઓકે, એક મારા કસ્ટમરનું છે ને એક મારું છે। ઓકે, તો મિત્રો, સેફ્ટી અમને હાઇજીનના હિસાબેથી તો બરાબર લાગે છે। અને ચ્યવનપ્રાશનું જેવું તમે જાણો છો કે ઘણા બધા ફાયદા છે। જે લોકોની પણ ઇમ્યુન સિસ્ટમ કમજોર હોય તે લોકો આનો યુઝ કરી શકે છે। શરદી સળેખામનો જેને તકલીફ રહેતી હોય તે લોકો પણ આનો યુઝ કરી શકે છે। ચ્યવનપ્રાશ ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, ઇમ્યુન સિસ્ટમમાં સુધારો થાય છે। ઘણીવાર જે લોકોને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય છે તેમાં પણ ફાયદો કરે છે। લોહીનું પરિભ્રમણ સારી રીતના થાય છે। તો ઓવરઓલ ચ્યવનપ્રાશ ખાવું એ ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તેને યોગ્ય ક્વોન્ટિટીમાં લેવું જોઈએ। આની ક્વોન્ટિટી અહીંયા ઇન્સ્ટ્રક્શન આપેલી છે કે 10 ગ્રામ જેટલું લેવું જોઈએ, પરંતુ હું તમને એવી સલાહ આપીશ કે આપણે આને 3 થી 4 ગ્રામ જ લેવું જોઈએ દિવસમાં એકવાર, અથવા તો 2 વાર પણ લઈ શકાય, પરંતુ એકવાર લો તો ચાલે। ઓકે મિત્રો, આ જે ચ્યવનપ્રાશ છે તેનો જે ટેસ્ટ જે છે તે નોર્મલ રૂટીન ચ્યવનપ્રાશ જે હોય છે ડાબર અને વૈદ્યનાથનું જો તમે ટેસ્ટ કરેલો હશે તો તેના જેવું જ છે, કંઈ અલગ નથી। ઓકે, બાકી પ્રોડક્ટ ખૂબ સારો જ છે અને ખૂબ જ સારી ડીલમાં મળી રહ્યો છે। અત્યારે હાલ તો લગભગ 170 કે 180 રૂપિયા છે, પરંતુ તમે સેલની રાહ જોજો। ફ્લિપકાર્ટનો સેલ આવે ત્યારે આ તમને ખૂબ જ નજીવી કિંમતમાં મળી જશે। તો મિત્રો, આ પ્રોડક્ટ ખૂબ જ સારો છે। ઓકે, હેલ્થની દ્રષ્ટિએ પણ ખૂબ જ સારો છે, ટેસ્ટ પણ ખૂબ જ સારો છે। તો આ તમે ખરીદી શકો છો। અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો। વિડીયોમાં આપવામાં આવેલી માહિતી હું આશા રાખું છું કે તમને ખૂબ જ સારી લાગી હશે। વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર।